આ છે એકદમ ક્રિસમસ સ્પેશિયલ મેં કેક બનાવ્યો છે, તમે જોઈ શકો છો. અને આસાનીથી બની જાય છે કેક. આમાં બહુ કાંઈ ઝાઝા ઇન્ગ્રીડિયન્ટ્સ બી નથી જોતા. તો જરૂરથી ટ્રાય કરજો અને એન્ડ તક મારી રેસીપીને જોજો તો તમને ખબર પડશે કે હું રેસીપીમાં શું શું નાખું છું. અને આ કેક એકદમ બાળકોને બહુ ભાવે છે, જે ક્રિસમસમાં બધા બનાવે છે. તો બજારમાં લેવા જવાની જરૂર બી નહીં પડતી, ઘરે જ સરસ આસાનીથી આ કેક સરસ બની જાય છે. તો જરૂરથી મારી રેસીપીને તમે બધા ટ્રાય કરજો અને સરસ બને છે આ કેક. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું ઓરિયો જે બિસ્કિટ આવે છે એમાંથી કેક બનાવવાની છે. અને બધાને હેપી ક્રિસમસ ડે, જે આવતીકાલે છે. ક્રિસમસ છે રવિવારે, તો હું આજે શનિવારનો વિડીયો ક્રિસમસ માટેનો બનાવું છું, તમે જોઈ શકો છો. અને ક્રિસમસમાં છોકરાઓને કેક બહુ ભાવતી હોય છે, તો જરૂરથી તમે ટ્રાય કરજો. ઓરિયો બિસ્કિટમાંથી એકદમ સિમ્પલ આ રેસીપી છે અને એકદમ સરળતાથી બની જાય છે. કાંઈ આમાં બહુ ઝાઝી વસ્તુ બી જોતી નથી, એટલે એકદમ સરળતાથી આ કેક બની જાય છે. અને બધાને હેપી ક્રિસમસ ડે. તો ચાલો બનાવી દઈએ આપણે ઓરિયો બિસ્કિટમાંથી કેક બનાવી દઈએ અને સરસ બની જાય છે. તો એની સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ પહેલાં મેં આ ઓરિયો બિસ્કિટ લીધા છે, એ ક્રીમવાળા છે. અને ત્યાર પછી જે આ બિસ્કિટ છે એ ચોકલેટ ચિપ્સવાળા છે, તમે જોઈ શકો છો. અંદર બે મેં મિક્સ કરી અને હું પછી બનાવીશ આ રીતે. અને ત્યાર પછી છે આ નોર્મલ ટેમ્પરેચર ઉપર રાખેલું દૂધ છે, જે નવસેકું દૂધ છે, બહુ ઠંડુ દૂધ નથી લેવાનું. અને ત્યાર પછી બેકિંગ પાવડર છે અને બેકિંગ સોડા છે. બેયનો એક સરખો જ માપ લીધો છે, બહુ વધારે નથી બહુ ઓછું નથી. તો ચાલો બનાવી દઈએ કેક આપણે. હવે આપણે બિસ્કિટનું પેકેટ તોડી દઈશું અને આપણે ક્રીમ એકદમ સાથે જ લેવાની છે, કારણ કે આપણે ખાંડ નાખવાની નથી, એટલે ક્રીમ સાથે જ બિસ્કિટને એકદમ મિક્સરમાં ક્રશ કરી દેવાની છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આ બિસ્કિટના આપણે કટકા કરી દેવાના છે અને મિક્સર જારમાં આવી રીતે નાખી દેવાના છે. અને ક્રીમ તમે જોઈ શકો છો, અંદર ક્રીમ બી સરસ આવે છે. જો તમારે આ ક્રીમ કાઢી લેવી હોય તો ક્રીમ કાઢી અને પછી આવી રીતે મિક્સરમાં ક્રશ કરશો તો બી સરસ થાય છે. પણ હું એકદમ ક્રીમ સાથે જ નાખીશ, કારણ કે મેં ખાંડનો ભાગ લેતી જ નથી, એટલે આપણે ખાંડ નથી લેવાની, એટલે ક્રીમ સાથે જ નાખી દેવાનું છે. આ રીતે ભૂકો કરી દેવાનો છે બિસ્કિટને. થોડા આ રીતે નાના નાના ટુકડા કરવાના છે. બધા બિસ્કિટને આવી રીતે આપણે નાખી દઈશું. અને આ પેકેટ નહીં, હમણાં તોડીશું, આ પતી જાય એટલે આને એટલી તોડી અને આવી રીતે નાખી દેવાનું. એમાં બી ચોકલેટના ચિપ્સ છે સરસ. આપણે એ બિસ્કિટ એ બધા કાઢી લઈશું આવી રીતે. એ ચોકલેટ ચિપ્સવાળા આ તમે જોઈ શકો છો, અંદર એકદમ ચિપ્સ આવી છે ચોકલેટની. આનો ટેસ્ટ બી સરસ થાય છે કેકમાં, તો આનો બી આપણે આવી રીતે ભૂકો કરી દઈશું. હવે આમાં આપણે અડધી વાટકી દૂધ નાખી દઈશું. આ એકદમ નવસેકું દૂધ છે અને પછી જરૂર પડશે તો આપણે ફરી દૂધ નાખીશું. હવે આપણે ચેક કરી દઈએ મિક્સર ખોલીને. એકદમ સરસ તમે જોઈ શકો છો, એકદમ જેવું આપણે બસ આ જ ટાઈપનું આપણે બેટર રાખવાનું છે. એકદમ રિબિન પડે એ રીતે આપણે આવું બેટર સરસ થઈ ગયું છે. હજુ એવું લાગે કે બહુ ઘાટું છે તો થોડું દહીં આપણે દૂધ હજુ નાખી શકું છું. તમે જોઈ શકો છો મારે અડધી વાટકી દૂધ ગયું છે 2 પેકેટમાં. અને હવે આપણે બારે એક બાઉલમાં કાઢી લઈશું અને પછી આપણે જોઈશું કે કેટલું હજુ આપણું બેટર જાડું છે. હવે આપણે આમાં જે બેટર બનાવ્યું છે મિક્સરમાં એ આ કાઢી લેવાનું છે એક બાઉલમાં. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે જોઈએ છીએ એવું જ બેટર સરસ બની ગયું છે. બધું કાઢી લેવાનું છે. હવે એકદમ સરસ બેટર બની ગયું છે. હજુ આપણને એવું લાગે કે થોડુંક વધારે જાડું છે તો આપણે 2 ચમચી દૂધ નાખીશું.
એક હારે નમાવીને દૂધ નથી નાખવાનું, જેથી કરી અને વધારે પડી જાય. બસ આ રીતે હવે આપણે આને એકદમ મિક્સ કરી દેવાનું છે. થોડુંક બહુ થીક છે એને થોડુંક પતલું કરી દેવાનું છે. બસ આ ટાઈપનું જ રાખવાનું છે. હવે આપણે દૂધ નાખવાની જરૂર નથી, કારણ કે મેં મિક્સરમાં જ્યારે ક્રશ કર્યું ત્યારે અડધી વાટકી નાખ્યું હતું, તમે જોઈ શકો છો. અને અત્યારે મારે અડધી વાટકી હજુ રહ્યું છે અને ઉપરથી 2 ચમચી જ નાખ્યું છે. એટલે આ સરસ એકદમ આ જ આપણે બેટરનો માપ જોઈએ છીએ. બસ આ ટાઈપનું બેટર હશે તો સરસ એકદમ ફૂલીને કેક આપણો તૈયાર થઈ જશે. હવે આપણે આ ચમચી તમે જોઈ શકો છો, જે આપણી માપની ચમચી આવે છે એ માપમાંથી સૌથી નાની ચમચી છે, એને હું તમને બતાવી અને પછી આવી રીતે ભરીશ. આ મેં બેકિંગ પાવડર લીધો છે, તમે જોઈ શકો છો. અડધાની બી ઓછી છે, અહીંયા અડધી કહેવાય પણ અડધાની બી અડધી ચમચી મેં બેકિંગ પાવડર લીધો છે. ત્યાર પછી બેકિંગ સોડા છે, એને બી આવી રીતે હું માપ કરીને તમને બતાવીશ. એને બી એ જ માપ પ્રમાણે મેં લીધો છે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર છે. હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દેવાની છે અને બહુ જ ફેટવી દેવાનું છે અને એક સાઈડ જ એકદમ સતત ફેટતા રહેવાનું છે, જેથી કરી અને એકદમ આપણું બેકિંગ સોડા અને બેકિંગ પાવડર છે એકદમ સરસ મિક્સ થઈ જાય. બસ આને સતત 3 થી 4 મિનિટ આવી રીતે એકદમ ફેટી જ દેવાનું છે. જેટલું ફેટશો એટલું સરસ તમારો કેક ફૂલી અને ઉપર આવશે. અને હવે આપણે આને વધારે વાર રાખવાનું નથી, તરત જ આપણે જે આપણે ટીન છે એમાં કાઢી લેવાનું છે. હવે એક ટીન લેવાનું છે, જેમાં આપણે કેક બનાવવાનો છે. એમાં થોડુંક આવી રીતે ઘી નાખી દેવાનું છે. ઘી આવી રીતે અને એક બ્રશની મદદથી ઘીને બધે આવી રીતે એકદમ ચીકણું કરી દેવાનું છે, જેથી કરી અને આપણો કેક છે એકદમ સરસ નીચે ન ચોંટી જાય. જો તમારા ઘરમાં બટર પેપર હોય તો બટર પેપર એ તમે લઈ શકો છો. બટર પેપર એ આસાનીથી નીકળી જાય છે. ચારે બાજુથી એકદમ ઉપર બધે આપણે બ્રશની મદદથી એકદમ સરસ ગ્રીસ કરી દેવાનું છે. અને ત્યાર પછી એ કર્યા પછી જે આપણે મેંદો તમે લીધો છે, કોરો મેંદો છે, જે એને આવી રીતે નાખી દેવાનો છે અને આવી રીતે ટીનને બધે મેંદામાં ડસ્ટ કરી દેવાનું છે. આના કારણેથી જો તમારા ઘરે બટર પેપર ના હોય ને તો બી અને સાઈડમાં બી જેટલું આપણો કેક રહે ત્યાં સુધી આવી રીતે સરસ બધે મેંદાને આવી રીતે ડસ્ટ કરી દેવાનો છે, જેથી કરી અને આપણો કેક છે એકદમ સરળતાથી નીકળી જાય, ચોંટી ના જાય. તો આ આપણું કમ્પ્લીટ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણું ટીન સરસ ગ્રીસ કરેલું છે, એમાં આ બેટરને કાઢી લેવાનું છે. બધું આવી રીતે નાખી દેવાનું છે. હવે આ એકદમ સરસ થઈ ગયું છે. તો આમાં કાંઈ હવે આ સરસ મેં ટીનમાં નાખી દીધું છે અને પછી થોડુંક આપણે આવી રીતે પ્રેસ કરવાનું છે, જેથી કરી અને અંદરના જે એકદમ બધું નીકળી જાય સરસ. હવે તમે જોઈ શકો છો મેં સરસ મૂકી દીધું છે અને આને 20 થી 25 મિનિટ માટે ઢાંકી અને મૂકી દેવાની. ગેસ એકની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. બસ આ રીતે. અને હવે આપણે એને ઢાંકણું ઢાંકી દેવાનું છે. હવે આપણે ચેક કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયો છે અને લગભગ થઈ જ જવા આવ્યો છે આપણો કેક. હવે હું ચપ્પુ નાખી અને બતાવીશ તમને. જરા બી આપણું ચપ્પુ ચોંટતું નથી, તો સમજી લેવાનું કે હવે આપણો કેક સરસ થઈ ગયો છે. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ચારે બાજુથી કિનારીઓ બી છૂટી પડી ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો આખું ચપ્પુ જતું રહે છે મારું.
આ રીતે, અને એકદમ ચારે બાજુ કિનારી સરસ છૂટી પડી ગઈ છે કેકથી, એટલે સમજવાનું કે આપણો કેક સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આને ઉતાવળ કરવાની નથી, કારણ કે કેકમાં હંમેશા થોડોક ઠંડો થાય પછી જ આપણે સર્વ કરવાનો છે અને કાપવાનો છે. એટલે લગભગ આને 15થી 20 મિનિટ ઠંડો થાય પછી આપણે એના પીસ પાડીશું. હવે આપણે એક પ્લેટમાં કેકને કાઢી લેવાનો છે. આવી રીતે પ્લેટને પહેલાં ઊંધી મૂકી દેવાની છે અને આવી રીતે થોડોક ટેપ કરો. તમે જોઈ શકો છો કે તો એકદમ સરસ આપણો કેક તૈયાર થઈ ગયો છે, જાળીદાર, અને સાઈડમાંથી તમે જોઈ શકો છો, અને એકદમ ટીન તમે જોઈ શકો છો, એકદમ સરસ. ક્યાંય પણ મારું કંઈ ચોટ્યું નથી, બટર પેપર નાખ્યું નથી તો બી. તો આ આપણો કમ્પ્લીટ કેક તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને આવી રીતે તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી બન્યો છે આ રીતે, અને સાઈડમાંથી તમે જોઈ શકો છો એકદમ સરસ, અને અહીંથી ને બી એકદમ સરસ કેક બની ગયો છે. અને આસાનીથી બિસ્કિટમાંથી કેક સરસ બની જાય છે. તો તમારે જેવા પીસ કરવા હોય એ રીતના તમે પીસ કરી શકો છો. હું તમને ચારે બાજુથી કેક બતાવીશ. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર આપણો કેક સરસ થઈ ગયો છે. બજારમાં બી લેવા બી જવાની જરૂર નથી. અને ક્રિસમસ આવે અને આવી રીતે કોઈ પણ તહેવાર આવે તો આ વસ્તુ આપણે ઘરે સરસ બની જાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો કેક સરસ તૈયાર થઈ ગયો છે. અને બધી બાજુથી તમને બતાવું કે કેટલો સરસ કેક થયો છે. તો આ રીતે જરૂરથી તમે ટ્રાય કરજો. અને ઓછું જ વસ્તુ જોઈએ છે, કંઈ વધારે આમાં બહુ વસ્તુ મેં ખાંડ નથી લીધી અને નથી બટર લીધું કે નથી તેલ લીધું, તો બી આસાનીથી સરસ આ કેક બની જાય છે. હવે આપણે એના પીસ કરી દઈશું. આવી રીતે જેવો તમને આકાર લાગે એવો તમે પીસ કરી શકો છો. તમે જોઈ શકો એકદમ આસાનીથી સરસ પીસ પડી જાય છે. આના ઉપર તમારે ક્રીમ લગાવવી હોય તો બી લગાવી શકો છો. તમે જોઈ શકો છો કોઈ કે કઈ કે આ ઘરે બનાવ્યો છે એવો કેક, કેટલી સરસ જાળી પડી ગઈ છે કેકમાં આ રીતે. અને મેં એકદમ જે ક્રીમ છે એની સાથે જ બનાવ્યો છે, તો ખાંડ નાખવાની જરૂર નથી પડી. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો કેક આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો આ કેક મારો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. ક્રિસમસ માટે મેં બનાવ્યો હતો. એટલે તમને બધાને જો અમારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો નવા સબસ્ક્રાઈબર હો અને પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો મને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા હું નવા વિડીયો અપલોડ કરું તો તમે જોઈ શકો. બધાને જય શ્રી કૃષ્ણ.